Now I'll come to this. The value of the Shahnama is fixed here because he has come for some cause, some patronage. So he requires some money because he was a very pauper person. તો ફિરદોસીને કહેવામાં આવે છે કરે દિલ મુલકના ગરીમાં ખુશી એવો તું કાબેલ કદી ફિરદોસી કલમબાજી તારી નથી કઈ કમી કલમથી કરી તું રહ્યો રુસ્તમી કલમ પાસ દોલત છૂસે નિસાર કલમ છે એ શમશીર કરતા જીયા કલમ જે કરે તે બલ નહીં કરે કલમથી બલા શેરિયારો ડરે કલમથી ખુશી ને કલમથી છે ગમ કલમથી બને સર પલ મે કલમ કલમથી કપાઈ ગયા રાજ છે કલમથી દયા બહુ બુરા કાજ છે કલમ છે જાતે મિસલ હિરકની ચોકડી તોડી સે બુરી પાપની કભી તો બને છે કલમ ગુલ ખલી કભી તો બને ઝાડુ ફલી કલમ બાજરી જે તો રાજી બને કલમ બાજ ખીજે તો પાજી બને કલમ બાજ રખે તું છકી બાડટો કલમ બાજ રખે કોઈ દંડા ડટો કલમથી કલમ બાજ બલવાન છે મગર કોઈ વખત પર પસેમાન છે કલમ પર અગર હાથ રોશન કરે પલિત મંજનોને તે પાવન કરે રચી મસનવી આવી સુંદર નલીન કીધી તું એ રોશન ગઝની જમીન એટલો ખુશ થઈ ગયો રાજા રચી મસનવી આવી સુંદર નલીન કીધી તું એ રોશન ગઝનીની જમીન and then he says you made my kingdom Firdaus. That is the word. You know, in Persian, Firdaus meaning paradise, heaven. You made my kingdom, you made my palace a place of paradise. રાજા પુકારી ઉઠ્યો, એકદમ ખુશ થઈ ગયો. મોહમ્મદ શાહનું દિલ ઘણું જ એકદમ ખુશખુશાલ થઈ ગયું. એનો એક વઝીર હતો, ખાસ વઝીર હસન મહેમદી. તેને જણાવ્યું કે જ્યારે લખવા બેસે એને જગા આપજો, જમીન આપજો, ઘેરબાર આપજો, રહેવાનું આપજો. કેટલો વખત રહેશે? જેટલો વખતે રહેવા માંગે તેટલો વખત રહી શકવા અને પરમિશન છે. કેટલી કપલેટ લખશે, જેટલી લખીએ તેટલી લખે, 2 લખે, 22 લખે, 22,000 લખે. He can stay here as my guest. કેટલા વર્ષો સુધી બે રહી શકશે? સો તા કેજ સુભાંતરી કુદરત દાનેશ્વર કીધી મારી મહેફિલ તુએ ખુશ થર. રાજા કે નથી મુજ મહેફિલ તુજ સમ કવી તપાવી તે દરબાર મિસલે રવિ. રવિ એટલે સુરત. મરબ્બા અબુ કાસિમ જનાબ હવે કર ખતમ જલ્દી તું આ કિતાબ. સાબલ વઝીર મહેમદી હસન હરેક શહેર મારે ચમન કરું છું મુકરર એવો કરાર કરે શેર ફિરદૌસ જ્યારે હજાર હર શેર હજારે મિસકાલ હજાર કરજે તો ફિરદૌસી ને અખ્તિયાર. પેલા હસન મહેમદીયાનો જે વઝીર હતો તેને કહે એમને રહેવાની સગવડ આપો, બધી ગોઠવણ કરી આપો. જેવી 1000 કપલેટે લખે તને બતાવે લઈ આવીને તારે એને મારા ખજાનામાંથી 1000 સોનાના સિક્કા એને આપી દેવાના. એમ કરીને ઠેરવવામાં આવ્યું. ઠેરવવામાં તો આવ્યું, પણ મેં તમને કહ્યું તેમ બિચારાનું નસીબ જ ઘણું ખરાબ. એટલે શું કરે, એને લઈને કહ્યું કે હું પછી લેવાસ. ત્યારે પેલા 1000 કપલેટ લખીને લઈ આવ્યો. ત્યારે ફિરદૌસીએ કહ્યું પેલાને કે મને એમને નથી જોઈતી, હું સામતું મારું પ્રાઇસ લેવાસ ઓલ ટુગેધર, નોટ જસ્ટ નાઉ. બધું સાથે ટાઈમ છે ને જમતો. હું લગભગ મને બીજો અડધો પોણો કલાક થશે, તો તે પ્રમાણે તમે હું હમણાં નહીં લેવાસ, કીપ ઇટ વિથ યુ.
એ તે જમાનાની અંદર ફિરદૌસીનું લખવાનું ખાલી નોટ, ઇટ વોઝ નોટ ઓનલી અ સોંગ, it was not only a poetry. He used to express, and Cage લખનારાઓ પર્શિયનના, the critics of Persian language says કે when you read the Persian શાહનામે, you will not just say કે આ બે જણા ફાઇટ કરીને લડાઈ કરીને પેલા હથિયારમાં, એને કયા કપડાં પહેર્યા, એને બેલ કાં બાંધ્યો, એને ખંજર કાં ખોસ્યું, એના બડ્ડા પર પેલા બો એન્ડ એરો કાં મૂકેલા છે, આખી એની એ તેમાં એક ઘણી ખૂબીની એક કપલેટ છે, 4 કપલેટ છે પર્શિયન લેંગ્વેજની અંદર કે જે ફિરદૌસીને કહેવામાં આવ્યું કાંઈ તારે બતલાવવાની છે. અસ્કબુશ નામની ફેમસ વોર હતી, ફાઇટિંગ વિથ અ ચાઇનીઝ એક વોરિયર આવેલો ઈરાનની અંદર, તેની સાથે કે તેને માટેના લડાઈનું વર્ણન છે એ તારે સમજાવવાનું છે. તો એ પર્શિયનની અંદર કહે જ, હું ખાલી પર્શિયનમાં કહેવાશ તો તમે બીજા એના જો દુનિયામાં કોઈ વોરિયર હતો જ નહીં. ભલે ભલા આવી ગયા, ગોદરેજ બી જવા ગયો, ગોદરેજ વોઝ અ વેરી એમિનન્ટ આફ્ટર રુસ્તમ, તો ગોદરેજ બી નીકળ્યો, રુસ્તમ કે તમે જોજો આગળ શું આવે. તે રુસ્તમ તેને અટકાવે કે તું ના જા બાવા, તારા દીકરાને મોકલ, દીકરો બિચારો હરીને પાછો આવે. ગોદરેજ કે મારા દીકરાને હરાવ્યો, હું જાઉં આગળ. રુસ્તમ કે તું બાજુએ રહે, મને જવા દે. એન્ડ ધેન ધીસ ઇઝ ધ એપિસોડ વિચ આઈ એમ જસ્ટ 4 લાઈન છે. બે માલી દ ચાચી કમાંદરાવ બદસ, બચરમે ગુજર અંદર આવર્દ શસ, સિતુંચર બચપરો વપન વખમ કર દ રોજ, ખરુશ અઝ ખમે ચરખ ખાતી કે સોજ, કઝા ગુફ્ત ગીરો કદર ગુફ્ત બે, ફલક ગુફ્ત એસન મલક ગુફ્ત ઝે, કસાની હમે અંદર જમાન જાન બેરાવ, તો ગુફતી ઝે હરગેઝ ઝે માડર નસા. પેલો કસાની કરીને ચાઇનીઝ વોરિયર આવેલો હતો, એથ્લીટ, તેને એને એક એરોથી એવો માર્યો કે પેલો જમીન પર તો પડી ગયો, જમીનની દટાઈ જવો ગયો, તેવો આખો દાટી જવો દીધો કે એમ લખે શાહનામાની અંદર ફિરદૌસી કે જાણે કે કસાનીએ એની માયની ફેટે જનાબ જ નહીં લીધો એવો તે જમીન દોષ થઈ ગયો, એટલે જમીનમાં બી આખો ગરક થઈ ગયો. હવે હું ગુજરાતીમાં કેવું ધેરી સી હાઉ હી એક્સપ્લેન્સ ધીસ. નાઉ જસ્ટ સેઇંગ યુ તે જમાનામાં બો એન્ડ એરોથી લડાઈ થતી હતી કે ગનને પિસ્તોલ નહીં હોતી કે એટમ બોમ્બ નહીં હોતા સાહેબ, તો એમ એરો ખેંચે જ તો ડાબા હાથે એરોની પોઈન્ટ જાય ને તેને પકડે ને પછી કમાન પેલી ખેંચે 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 અને કાન સુધી જાય, આ કાનને લાગે ને આ હાથ અંગૂઠો પેલે એરોને પોઈન્ટને ટચ કરે. તેનું ડિસ્ક્રિપ્શન અંદર આપેલું છે. સી ધ ડિસ્ક્રિપ્શન ઓફ મિલિટરી પ્રોવેસ. કમાન એટલે પેલી કમાન જે ખેંચીને પકડે તે. ધરી જેને ચાચી કમાન હાથમાં, મૂક્યો અંગૂઠો ચર્મની ફાટમાં, કીધો હાથ ડાબો સીધો તતાર, જમને વાલી કીધો વાંકડાર, હસીને કમાને કીધો લલકાર, વલતા જવા કે કીધો પુકાર, ખેંચીને તાની તીરકા નતર, કમાનને પુકારી કાઢ્યો અલગ, ઉગ્યો અંગોઠો તય તય કાન જ્યારે, ફૂટી તીર વીડી પીટ ગયો પાર, કસા બોલી દર દર કદર બોલી માં, ફલક બોરી શાબાશ મલક બલ્હાર, કસાની થયો તે વખતે ખતમ, લીધો તે નહીં તેની માને પેટે જન્મ. એટલે એકચ્યુઅલી આ કેન પર બાન પકડે ને આ જે બેનની જે કમાન આવે ને એ કમાન શામાંથી બને તમને ખબર છે? એ કમાન ગાયના બકરાના આંતરડામાંથી બને, જે આપણા અગાઉ ટાર કરવાવાળા ઘેર આવતા હતા ને જરા પીજારા રૂ પીજવાના માટે ઘેરનું ટાય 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 નથી અવાજ આવે, આપણે સમજેલો છે અવાજ, રૂ પીજવાવાળા. તો એકચ્યુઅલી તમે ખેંચો ને તો તેમાંથી અવાજ નીકળે ટાય કરીને, કે ત્યાં અવાજને માટે કે વલતા જ વાં કે કીધો પુકાર, જે વલી તેવો જે પુકાર આવ્યો અંદરથી તેવી રીતે. That was the precision with which he used to write the શાહનામે. હવે આ શાહનામે એને લખ્યું ફિરદૌસીએ 35, 40, 42, 30, 32 વર્ષ સુધી લખ્યું. એ અને એને રુસ્તમને જાણે કે ઘણી વખાણ કીધી તો રુસ્તમ બી એને સપનામાં આવીને કહે છે કે મારી હું એટલો બધો તો એટલો બધો કંઈ ઘણો જોરદાર નથી દુનિયાની અંદર કે તમારે આટલી બધી વખાણ કીધી. તારે ફિરદૌસી કહે છે કે નહીં, તું તો આજે દુનિયાની અંદર હું છે હું કરીને.
અને હવે ત્યાં શાનામું તૈયાર થયું અને આ શાનામું તૈયાર થયા પછીથી આ ફિરદોસીએ કહ્યું કે મારું શાનામું રચીને કમ્પ્લીટ થયેલું છે. મમબુજ શાહની આગળ શાનામું મૂકવામાં આવ્યું આખું. એને પૈસા લીધેલા નહીં. He has never taken 1,000 gold coins after every completion of 1,000. रची शानामू कीधूं तैयार कीधी बेट तूने पूरा साथ जा खत्म कुल की दानस्ताने किया करी कुल नज़म्मा तवारी तमाम हतो मांगस्पन्ना डरोजर समाप्त की दो किस्से यज़दज़र रजा चाही शानी नजर पे करूं કે મકસદ મુરાદ ઝરથી ભરું. અસ્પંદાત મહિનો ને 80 સંગ રોજે ફિરદોસે શાનામું કમ્પ્લીટ કીધેલું એમ લખે છે અંદર. હતો માં અસ્પંદાત અને રોજ અર્ધ એટલે 80 સંગ એ રોજે શાનામું કમ્પ્લીટ કીધું. એ પોતે જ લખે જ પોતાના શાનામાની અંદર. ને પછી કે पिता विपद ने वमल में बुजुर्गी बनी साल 70 परे 70 ने 1 વર્ષનો થયો પોતે શાનામામાં લખે. આદો રંગી દુનિયા સરાય સે પન મા વરસ પાપય 30 ખેંચી મે રંગ અક્કલ બાહોશ દાને શકીન તડી બે તો કરશે મને આફરીન રચી આ બે તો જવસુ મરી મગર હું ધવસ જીવ તો પાછો ફરી. ફિરદૌસી લખે કે હું તો મરી જવાસ શાનામું લખીને, પરંતુ મારી શાનામાને સજીવન કરી જવાસ કે જે જાવેદાન સુધી વંચાતું રહેશે. દુનિયા જ્યાં સુધી ચાલશે, ચાંદ ને સૂરજ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી મારું શાનામું વંચાતું રહેશે. He died in 22, sorry, last year. Yesterday, last year was 2022. એક્ઝેક્ટલી 1000 વર્ષ એને ગુજારવાના થયા. શાહ મોહમ્મદનું ઉંમરે તપાસ્યું શાનામું. ફરી પુસ્તક ને થયો શાહ ખુશી બોલ્યો તે આફરીન આય ફિરદોસી સજાવટ સજાવટ અજબ છે કરી લડી રહી ફસાહત માતન લડી હરે કે બેઠ છે બિલકુલ મનને હરે સિવા ફિરદોસી બીજો નહીં કરે. શ્રી છે જબાની અમિસ્કલ બેયસન કરે કુલ શાયરોના બંદડમ રચી બેત બેશક કીધી રુસ્તમી જશે કુલ જગતમાં શાયર નમી. હવે વાત સાબલ વઝીરો હસન રચી બેત આ છે એક એક ચુનન. વઝીરને કે શું કરવાનું છે? હવે જલ્દી તૈયાર મિસકાલ કર તું રવાના અપીલ પીઠ પર ગમી કાઢજે 60,000 તું હવાલે તું કરજે જઈ રૂબરૂ. વઝીરને ખેંચ કે નાવ ટેક આઉટ 60,000 સુન્નાની મોર ને એને રવાના કર. કારણ કે ફિરદૌસી શાનામું લખી નેવર વેઇટેડ આપીને એ તો દરબાર છોડીને ચાલી ગયેલો. હી નેવર વેઇટેડ ધેર. એ તો હી વોઝ અ ટ્રાવેલર. લગભગ એ 12 થી 14 વર્ષ દરબારમાં રહ્યો. 22 વર્ષ અગાઉથી શરૂ કીધેલું. 22 ને બીજા 12 કરો તો લગભગ 33-34 વર્ષ એને શાનામું લખ્યું. દેન હી વોઝ વોન્ડરિંગ. એ અરબસ્તાન ગયો, ખોરાસાન ગયો, અફઘાનિસ્તાન ગયો, ફરતો રહ્યો. હસન મેમદી એનો જે વઝીર હતો એ જરા અચકાયો કે આટલો ગરીબ માણસ મુફલેસ રાજાએ તો પેલો તો રાખ્યો એને ખવારીઓ પીવારીઓ ને એને જે વર્ષોથી રહ્યો અહીંયા પેની પાસબાનીમાં એ વડે એને સુન્નાના સિક્કા બી પાછા આપવાના. રાજાના કાન ભંભેરે ને રાજાને કહે ઇઝ ઇટ નેસેસરી સુન્નાના સિક્કા આપવા જોઈએ? ચાંદીના આપો નહીં તો એમાં શું ફરક પડવાનો? સુન્નાના અને ચાંદીના એને મન સેડ એવરીથિંગ ઇઝ ઓકે વેધર ઇટ ઇઝ ગોલ્ડ ઓર સિલ્વર. એમ કરીને એને ફિરદૌસી ત્યાં નીકળી ગયેલો. ફિરદૌસી વોઝ નોટ ધેર એટ ઓલ. રાજા બી ખુશ થયો કે હા ચાંદીના આપી રહ્યો ને. રાજા બી તેની અક્કલમાં થોડો કમ તે હી વોન્ટેડ કે ચાલો ચાંદીના તો ચાંદીના આપીએ. એ સિક્કા લઈને હવે જ સમજો વેરી ટચિંગ એપિસોડ. હી વોઝ ટેકિંગ અ બાથ ઇન અ હમામ ખાના. કોણ? ફિરદૌસી.
પેલો રાજાનો ખાસ વઝીર હતો યાસ, તેને કહ્યું કે જાઓ આ થેલીઓ છે 60,000 અશરફી છે. ગોલમોર છે કે અશરફી છે? ગોલમોર ઇઝ અ ગોલ્ડ, અશરફી ઇઝ ચાંદીની. આ એને આપી દો, ઇનામ છે, એનું પ્રાઇસ છે 60,000. અયાઝને બી ખબર નહીં શું છે. વોટ ડુ યુ થિંક? હી વોઝ ટેકિંગ બાથ ઇન હમામ ખાના. શોધતો શોધતો ગયા પેલા અયાઝ એક ગામથી બીજે ગામ, બીજે ગામથી બીજે ગામ. અલ્ટિમેટલી દે ફાઉન્ડ કે ઇઝ હિયર, ઇઝ ઇન હમામ ખાના ટેકિંગ અ બાથ, એન્ડ ધેટ પ્લેસ ઇઝ નોન એઝ સરાય સેપંજ. એટલે વીસી જેવી, જેને આપણે કે સરાય સેપંજ એટલે વે સાઇડ ઇન, તેમાં હી વોઝ વેઇટિંગ ધેર ટેકિંગ અ બાથ. કોણ આવ્યું કે રાજાએ પ્રાઇઝ મની મોકલ્યા, નાઈને બહાર આવ્યો. હી ઓપન ધેટ થેલી and he was ખલાસ. 35 વર્ષની મહેનત, within 35 seconds he saw ચાંદીના. What do you think? What he did? He was so much dejected. Can you imagine? ખાલી બોલતા મને એ થાય છે. He was so much dejected, so much dissatisfied. એ દાડા રોજ ખોડાવી મારી સાથે શું કીધું? 20,000 કર્યા અંદર, 20,000 સિલ્વર કોઇન્સ. અયાઝને હાથમાં લે આપ્યું. લે અયાઝ કે મને તમે શું કરો છો? જરા બહાર આવ્યો. The one who gave him hot water for bath, વે સાઇડ ઇનની અંદર હમામ ખાનામાં, તેને બાલદીમાં પાણી આપેલું, તેને બીજા 20,000 ઉછીને આપેલું. 40,000 ગોલ્ડ. બહાર ગયો ને એ વોઝ સો મચ ઇન પલ્પિટેશન હતો કે એ વસ્તુ શું કરું હું સમજ નહીં પડતું. શરબતવાળો બેઠેલો હતો, એને કંઈક શરબતનો પ્યાલો મને આપ. યાસ ફોર શરબત, 1 ગ્લાસ ઓફ શરબત. He gave 20,000. પેલો અયાસ તો જોતો જ રહી ગયો કે what this fellow is doing. 33 yearsની મહેનત, 30 yearsની મહેનત, આ 30 સેકન્ડમાં એ માણસે ગુમાવી દીધું. કઈ બોલ્યો નહીં. પછી એક લેટર લખી ફિરદોસી. અયાઝને કહ્યું, હા એ લેટર રાજાને કહેજે, I have accepted what you have given me. બસ, and give this letter, બન એન્વેલપ છે, give it to the king મોહમ્મદ શાહને after 20 days, not today or tomorrow or day after when you reach the court. Give him after 20 days. અને તો પછી આપશે. પેલો બી એકદમ ખલાસ ફ્લેબરગાસ્ટ થઈ ગયો. અયાઝ, he was a very famous વઝીર ઓફ રાજાનો બી હતો ને એનો બી ફ્રેન્ડ હતો ફિરદોસીનો. એ બિચારો શું કરે? તો પછી અહીંયા શું કહે છે? આ મોહમ્મદને જે ભેજું ફેરવેલું પેલા એના વઝીરે, તેને માટે કહે છે અહીંયા ફિરદોસી, મંદી ફિતુરી વડો જાલબાય કયું એમ તેને સાવલ્યા અઠેલીઓ છે ફિરદોસી તકી કે રાખે જ રેશે ગાજે વકી એકંદર મળી સૌ 6-7 ઓછા રીતે જઈ તેને દવાર હુકમ જ્યારે મંદીનો એવો થયો લઈ સંગ ચેલીને તે ગયો ગયો ફિરદોસીને તે ગુલામ મગર ફિરદોસી ગયો તો હમામ નજર જ્યારે શાયર ઉપર પડી અયાઝે નમીને નમન ખૂબ કરી થયું ખૂબ વજુઝા ઓ બંગની આ સાથ થેલીઓ લઈ તે ઘણી ખુશી થયો ફિરદોસી મલકાઈને જોઈ રહ્યો ખૂબ તે હરખાઈને. મેં તમને કહી ગયો કે બરો ખુશ થયો પહેલે તો, પછી તારે છેલી ખોલીને જોઈ તો એમાં તો આ હતું ચાંદીને બદલે, સોનાને બદલે ચાંદીના મિસકાલ હતા. હી વોઝ વેરી મચ અપસેટ ને એ ત્યાંથી જાણે કે હી વોઝ વેરી મચ એ. ત્યારે પછી રાજા આગળ જઈને પેલા અયાઝે વાત કીધી કે સાહેબ એને તો બધી તમારી દોલત ઉડાવી દીધી. રાજા એકદમ ગુસ્સે થઈ ગયો.
પખરીને મંગાવો એને, ગમે ત્યાંથી બી wherever he is, bring him into my court and let him be crushed beneath the feet of elephant. તે જમાનામાં તો હાથી દરબારમાં રહેતા હતા, હાથીના પગ નીચે એને સુવારીને એને કચરી નાખો, એને બચરી નાખો, એને મારી નાખો, એમ કરીને અહીંયા આવી. ફિરદૌસી આ દોલત બધી ત્યાં લૂંટાવી દીધી અને પછી એ ત્યાંથી પાછા એમાંથી હમામખાનામાંથી હી વેન્ટ આઉટ, એ ત્યાંથી પાછો નીકળી ગયો અને ગઝની શહેરમાંથી નીકળી ગયો અને પછી એ બહાર જઈને સટાયર લખે છે. સટાયર ઇઝ અનધર નઝમ. You may not be knowing, all of you. It is more interesting, more powerful, more pathetic, and a world-class satire, rather more than the Shahnameh itself. શાહનામાની અંદર ફિરદૌસીએ મોહમ્મદ શાહને એટલો બધો ઊંચે ચરાવેલો કે તું તો મારો કદરદાન છે, તું તો રક્ષા કરનાર છે, તું તો મારો દાદાર જેવો છે, તે મને પાસબાની આપી, એ રસ્તે રખડતા ને તે એ આપી, તેના ખાતર he has worked for it, no doubt about it. પછી આજે તે આવું મારી સાથે કીધું, then he writes another couplets. That couplet in Shahnameh, it is an addenda, adjoining couplets. They are not the part of the Shahnameh, they are known as satire of the Shahnameh. It's world-renowned Shahnameh, satire. ऐसा ये गजनियो नामवर जरा मीत दिल में खुदा थी तुदे थया छे आलम में शाहो गना मलीफानी मातम ने नहीं दे बना हता तू थी आला ने वाला तबा दरजो भी तू थी हतो भी शियार हती रासती मन वंश सर नहीं तो जबर पट्टी नजर अगर आए जगमा हते तू बुलंद तो वर्गे सलगते हुआ सगुन नहीं मुझ नज़मनों की दोते विचार हुक्म की तो करवा मने तू ये था मने कई कमीनों की दी बद बज़मान खबर ने समझो तू बकरी समान. See the wordings of the Persian language. મને કઈ કમીનો કીધી બદ જબાન, મને કમીનો સમજે કે હું નીચ છું, ગરીબ છું, અને તે રીતે મને ચાંદીના પહેરાવ્યા. ને પછી લખે છે બબરને સમજ્યો તું બકરી સમાન. બબર એટલે સિંહ, સિંહને તું બકરી સમજ્યો, એમ સમજ્યો કે આ બિચારો લઈ લેશે ઘરને. કે અલીને નબીથી ગયો હું ફરી ઘણે દિલથી કોઈ અલી નહીં ગયે કદી બી ન પામે ખુરાતી થમે. કારણ કે રાજાઓ તો મુસ્લિમ, તો એને જોયું કે આ બધી પારસીઓની જરથોસીની વાંખ વાગી કીધી તો ચાંદીના બી ચાલવા દેવાની સુન્નાની શું જરૂર છે. તારે ફિરદૌસી પછી આગળ ચાલતા સતાયરમાં લખે જ ન જન્યો જંગે ફિરદૌસી સમાન જમાનો હતો બેશક જવાન ન થયો ન થશે બીજો તુસી કે જોશે જગતને થશે ખુશી કસૂર મુલ્ક की मत किस्मत में ये अती चौमेर चाली रहेगी बती प्रभु सही कलामों ने तू ये कदर अफसोस की दी नजा की नजर ए वो तू गजनी न मोहम्मद शाह गिबत सुनी गाफिल थयो घूमरा गिबतनी चढ़ियो जेने बुखार खुदा तेने आपे न हरगिज़ करार दुगी मारी पीरी ऐसी ने साल कीधी मारी उम्मीद कई पायमाल. आज હું 80 વર્ષનો થયો ને મારી ઉમેદ એસ બધી તે પાયમાલ કરી નાખી, બધું ખતમ કરી નાખ્યું. તે જાણે કે મને ખલાસ કરી નાખ્યો આખો. અને એવી રીતે પછી ફિરદૌસી આગળ ચાલતા કે તે સતાયરની અંદર ઇટ ઇઝ વેરી બ્યુટીફુલ સતાયર. થયા દોરે ફાની ફના નામ બધા આયા ને બધા જશે હકીકત લખી સૌ સર બસર જીવતા કીધા में કલમ ને કસી રવાનો રહ્યા તે મના છે હસી કીધા નામ જીવતા ઈસુ મસાલ સદી से કડો થઈ એ પર इंतकाल बारान ने गर्मी हवा ने आग
કરે છે બુલંદ મકાનો ખરા, મગર બાંધ્યું છે મેં એ મકાન, હવા બધી ના પુગેનું કસાન. અંબિર જમાનાનો નહીં જશે કાલ, મગર મુજ નઝમ ને ન પૂગશે જવાલ. જમાનો ચાલ્યા કરશે, એમ કે બારણ એટલે વરસાદ ને ગરમી ને હવા ને આબ એટલે પાણીથી ભલભલા મેન્શનો ભરી જશે. એક માણસ 100 વર્ષે ગુજરી જાય, ફેમિલી 300 વર્ષે પૂરું થઈ જાય, ડાયનેસ્ટી 500 વર્ષે પૂરી થાય, તો મારી હાથની લખેલું મારું સાનામું જાવેદાન સુધી, જાવેદાન જ્યાં સુધી દુનિયાની અંદર અક્કલવાળા માણસો જન્મતા રહેશે, ખેરત હાસની દે ખેરત અક્કલવાળા માણસો જન્મતા રહેશે, મારું સાનામું વંચાતું રહેશે, એ કદી મરવાનું નથી. એના માટે આગળ ઘણી સોજી કપલેટ છે, તો અહીંયા નથી કહેવા માંગતો, છેલ્લે કહેવું. અને તેને માટે એમ કરીને ફિરદૌસી છેલ્લે સનામાં કહે કે હું તો મરી જવાશ, પરંતુ હું મરી નથી જવાનો, હું તો રહેવાનો છું. હું અહીંયા મરી ગયો તો કઈ નહીં, પેલી દુનિયામાં જઈને તારી વાત જોતો ઉભો રહેવાશ. He says, I will wait for you at the gate of the heaven or hell, I do not know. કે ક્યારે પેલો મહમ્મદ મારી પાછળ આવે છે, ઇન્સાફ આપણો ત્યાં થશે. ત્યાં તો મારો ઇન્સાફ નહીં કીધો, ખુદાએ મારો ઇન્સાફ કરશે. This is the title of this whole book. કરાવશું ઇન્સાફ ત્યાં જઈને, રહીશ વાત જોતો હું ત્યાં રહીને, મિનોઈને થશે મારો ઇન્સાફ હક, ખોટી હું રહેવસ કયામત કલક. That was the Firdowsi. અને પછી એ સાનામું આ તો પૂરું થયું. એ પોતાના જે મેં કહ્યું ને, પછી એ પોતે ત્યાંથી નીકળી ગયો અને પછી સટાયર લખે છે તે શાહને એવો નીચો ગભરાવે, એવો હલકો પાડે શાહનામાં, એની અંદર સટાયરમાં. તો એ શાહ મોહમ્મદ કેશવર ગોસાઈ કે મનગર ન તરસી બેતરસ ખુદાએ, મરાસમ દાદી કે દરપાય પીલ, તનત્રા બેસાયમ ચુ દરિયાએ નીલ. હે મુલકના બાદશાહ મહમૂદ, જો તું મારાથી નહીં બીતો હોય તો ખુદાયનો તો ડર રાખ. ખુદાયથી તો એટલો ડર જરા. તે મને ધમકી આપી કે દરિયાના પાણીની કાની હાથીના પગ તર હું તને કચરી નાખશ, એમ કહ્યું. પણ તે પછી એમ કે ન દીદી didn't to see, ન દીદી તો ઈન ખાતો રે તીઝે મન, મારી તેજ પેનને તે જોઈ નથી. ન યંદીસી યસ તીઝે ખુનરીઝે મન, જે કે લોહી બે આવે. કે શાયર રંજત બે ગુયત હજા, બે માનત હજા તા કયામત સજા. હે મોહમ્મદ, તું એ મારા કરડા સ્વભાવનો કોઈ ખ્યાલ નથી. મને મારી ખૂનરેજના તલવાર યાને કે મારી પેન તું એ જોઈ નથી કે જ્યારે શાયર જો છેરાય ત્યારે સૂંડી લખે ત્યારે દુનિયા ખાલી જોતી રહી જાય. ને પછી કે ન કરદી દરીન નામે મન નિગાહ, જે ગુફ્તાર બદ ગુય ગશ્તી કે ઝા, હરામ કસ કે શેર મરાવ કર પસ, ન ગિરદશ ગરદુ ને ગરદન રસ. તે મારા સાનામાની કદર પીછાની નહીં. અને એક બદ બોલનાર વઝીર હસન મેમરી ના સમજામાં તો આવી ગયો, અને જો મારા સાનામાને હલકું પાડ્યું, ત્યાં ફરતો આસમાન તને કોઈ બી છોડશે નહીં. અને પછી આ કહે બેનાહો આબાદ ગરદત ખરાબ, જે બારાન અસ્તાબેશ આફતાબ, વે અફગંદમ બસ નઝ્મ કા કે બુલંદ, કે અસબાદ બારાન મેઆબત ગઝન. એટલે વરસાદ ને પાણી બધું આવશે. મારે પેલેસ ઓફ પોઇટ્રી જે મેં બનાવી કદી બી તારાશ થવાની નથી. ને પછી શાહને માટે શું કહે, અરે શાહ, તું તો હલકી ઓલાદનો એક સ્લેવનો દીકરો, તું રાજાની ગાડી પર આવ્યો, તો તું શું કરી શકે? હું જાણું છું યુ કેન ડુ નથિંગ. ને તારી માય કોણ? તારી માય જો ખરેખર શાહબાનું હોતે તો મને માથા દીપક સુધી સુન્નાથી ભરી દેતે. તારો બાપ જો ખરેખર રાજાનો તો દીકરો હોતે, પેઢી દર પેઢી તો મારા માથા પર સુન્નાનો તાજ મૂકતે. તારે કે ધીસ આર ધ વેરી ફેમસ કપલેટ કે રસ્તાના ચાલતા છોકરાઓ ગાતા ગાતા જતા હતા. જ્યારે મોહમ્મદને કોઈ કહે કે તમારા માટે આ બધું બોલાય છે, બધું રસ્તા પર બોલાય ને ભીતની ઉપર લખાય તે જમાનાની અંદર, એ તેમ તેમ પેલો વધારે પેલો ગરમ થાય પેલો મોહમ્મદ શાહ. ને these are the 4 lines. અગર શાહ રસા બુદી પેસર, બેસર બર નિહાદી મરા તાજ ઝર, ઝર એટલે સુન્નાનું ઝર ઝવેરાત. વગર માદરે શાહ બાનુ બુદી, મરા સીમો ઝર તાય ઝાનુ બુદી. જો સુલતાન મોહમ્મદ એક પાતશાહનો છોકરો હતે
તો મારા માથાની ઉપર સોનાનું તાજ મૂકતે. વળી જે સુલતાન મોહમ્મદની મા એક રાણી હતે તો મારો ખોલો ભરાઈ જાય એટલો સોના રૂપાથી મને ભરી નાખતે. પરંતુ ફિરદૌસી પહેલે પોતે પહેલેથી જ કહ્યું અને આજે પાછું કહેવું, પોતે જ કબૂલ બી કરે. તો ફિરદૌસી અંદર જમાને નબૂદ, દુનિયામાં કોઈ ફિરદૌસી થયેલો બી નથી ને ભવિષ્યમાં કોઈ થશે બી નહીં. પરંતુ એપ એક જ એનામાં છે, તો ફિરદૌસી અંદર જમાને નબૂદ બટ આનબૂદ કે બખ્ત જવાને નબૂદ. આ જમાનામાં ફિરદૌસી જેવો શાયર કોઈ બીજો ન હતો, મગર એબ એની એટલી જ હતી કે તે કમ નસીબ હતો. નસીબ એને યારી. That's how he completed શાનામે. એને કમ્પ્લીટ કીધી શાનામે. એના માટે let me tell you something which is very important for you to know. આ બધી મારે આખું બધું નથી વાંચવું, આટલું બધું એમાંથી ઘણું બધું ચોપડી તો લઈ આવેલો વાંચવાના માટે. This was હું ખાલી એમાંથી I will take it, I will just do it fast. તમે ઈરાન તો કઈ ગયા હશો કે નહીં ગયા હશે? કેન યુ ટેલ મી વોટ ઇઝ ધીસ? જસ્ટ દૂરથી મને ખાલી કહો, વોટ ઇઝ ધીસ? કયું આતશબાજી છે? કઈ અગિયારી છે? ઈરાનનું કયું આતશકદે છે? તરસ તમે કઈ જાણો છો? વોરા સાહેબ આતશબાજી બી નથી કે નહીં, ફિરદૌસીને તુમ બી નથી સર. આ તો બેંક, રિઝર્વ બેંક ઓફ ઈરાન છે. રિઝર્વ બેંક ઓફ ઈરાન, બેંક મેલ્લી, રિઝર્વ બેંક ઓફ ઈરાન મેલ્લી, કે જ્યાં આજે બી ઈરાનિયન રાજા અને રાણી હતા ને, શાહ પહેલવી, રઝા શાહ પહેલવી, તેનો ખજાનો, તેના ઓર્નામેન્ટ્સ, તેનો તાજ, તખ્ત તાઉસ ને એ બધું ત્યાં રખાયેલું છે. આજે બી ત્યાં રખાયેલું છે. આ બે ઉપરની બી ને નીચેની બી એ ત્યાં રાખવામાં આવેલું છે. ના એ જે શાનામું હવે લાસ્ટ તરફ પછી જ ફિરદૌસી કબ્રિસ્તાન ગયો, ત્યાંથી છેલ્લે જઈને 60,000 ગોલ્ડ બોન્સ મળીને બધું આપણે વાંચી છેલ્લે એમાં લખે જ ફિરદૌસી, બસીરંજ બોરદમ દરીન સાલેસી હઝન ઝંડ કરદમ બદીન પારસી નમીરમ અઝિમ પસ કે બંજિંદ અમ કે તુખ में सुखुंदरा परागंडयम हरांकस के दार खुश उरायो दिन पसस बर बर मन कुनद आफरीन. I have taken lots of pain in writing this memorable volume for 30 long years, and with this I have brought back to life the glories of Iran. Whosoever is wit and faith and judgment will shower benedictions upon me after I am gone, but I shall not die. Henceforth I am alive forever, since I have scattered far and wide the seeds of my poetry, the Sana. 1000 years have passed. મોહમ્મદ શાહ ભૂલાઈ ગયો, બધું ભૂલાઈ ગયું, પરંતુ આજે બી ફિરદૌસીને આપણે યાદ કરીએ. ફિરદૌસીના મિલેનિયમની અંદર યુનાઇટેડ નેશન્સની અંદર એ લોકો એ ભરાયેલી. આઈ વોઝ ઇન્વાઇટેડ ધેર ટુ અટેન્ડ. અનફોર્ચ્યુનેટલી હું જઈ નહીં શક્યો ત્યાં. તેની અંદર તેનું એક પેપર છે અહીંયા મારી પાસે. આઈ ડોન્ટ નો બધું ક્યાં બધું મૂક્યું છે. દેર આર સો મેની થિંગ્સ. સો વોટ આઈ મીન ટુ સે, ફિરદૌસી શાનામું જ્યાં લખાયું તેના માટે એમ કહે છે કે એક યુરોપિયન સ્કોલર્સ તેના માટે લખી ગયો છે કે there is no question, આ લાસ્ટ પેરા વાંચું, there is no question that the soul of Iran is kept alive by the strains of the Shahnameh for 1000 years. એમ કે જો શાનામું નહીં હોતે તો આજે આપણી પારસી કોમની અંદર તેંતન ને શિરીન ને ફરોખ ને યઝદગઢ આ નામો નહીં હોતે. આજે ટોમ ને સોમ નામ હોતે બધા આપણી પાસે. And this is the Parsi names were revived because of this Persian couplets. Both as a vital source of national inspiration, I barabar samajho, and a grand prototype of the great poetry. The Shahnameh occupies a unique position in the world's literature. It is inexhaustible mine on which the writers and creators of Iran have drawn for their subjects, figures and phrases. Firdowsi is the father of most that is good, true and beautiful in the literature of Iran.
From his pages, આ શાનામાં વાંચેલી કોને ફાયદો થયો? From his pages, soldiers have derived martial spirit and heroic ardors. સોલ્જર્સને જાણવાનું મળ્યું, જોન કેમ પિસ્તોલ પકડવાનું, કેમ તીર ફેંકવાનું. Statesmen have learned policies. Kings have learned royal dignity, and the whole of the Iranian nation, a pride and patriotism that have kept them together against 1,000 calamities for 1,000 years. પછી લખે, conquerors like Nadir Shah turned to the strains of the Shahnameh for inspiring and conquering zeal. The wise Abul Fazl, Akbar Badshahno Wazir, તેની વાત છે, the wise Abul Fazl exhorted the King Akbar to give his days and nights to its noble and stimulating pages. Such was the poet, such is the poem, and such ancient Iran of glorious memory as described in the pages of Masnavi. It is nearly 1,000 years since the masters have disappeared from the plane of earthly existence. Gone to બધા મરી ગયા, 1000 વર્ષ થઈ ગયા ગુજર્યા. ત્યાર પછી તો 8 થી 10 મુસ્લિમ ડાયનેસ્ટીઓ આવી ગઈ. હું ખાલી વાંચું તો સમજો. Gone to all those who came upon the scene in place of these mighty ancient Iranians to compass and repair the ruins of Iran. Alexander and Omar, Harun and Mamun, Muhammad of Ghazni, Tughraq Bey and Sabjar, Genghis Khan, Hulagu and Taimur, Ismail Safavi, Tahmasp and Abbas, Nadir Shah, Karim Khan Zen and Muhammad Khazar, the Greeks, the Arabs, the Tartars, the Turkomans, the Afghan conquerors and marauders, the Tahiris, the Safavis, the Samanis, the Ghaznavis, Seljucis, Taimuris and Qajars, all in their turn with their hosts have passed away and vanished like a dream. But the written word remains and the star of Iran shines forever. પછી કહે ફિરદૌસી, જ્યાં યાદગારસ ઉમા રફતમી, રફતન તું ગો, હું ચાલી જવાસ, જ્યાં યાદ કરશે. જ્યાં યાદગારસ ઉમા રફતમી, सी मर्दुम न मानन जिस हस गुफ्तनी. The world endures whereas we pass away. Enduring faith ની આપણે વાત કરીએ. The world endures whereas we pass away. Nothing survives of man except his written words. તમે જાણો છો, ઈરાનની તેહરાન યુનિવર્સિટીનો નીચે મોટો છે. When you enter the Tehran University in Iran, ફિરદૌસીના લેખમાંથી જ લીધેલું છે. તવાના બુઅદ હર કી દાના બો. That man is powerful who has knowledge. If you want knowledge, enter this gate. That was the heading of the Tehran University logo taken from Shahnameh Firdowsi. પછી લાસ્ટમાં શું કહે છે? Any heart responsive to the poetic impulse and tolerable acquaintance with this language must feel the haunting melody of his poetry and its elevating and inspiring quality by eschewing the Arabic elements. Arabic જરા બી ગમતું તેની બધા પોર્શન વર્ડ્સ વાપરેલા છે. By eschewing the Arabic elements in the language, he imposed an artificial restraint upon himself. Yet he wields his literary weapons with consummate power and supreme effect. The Iranian history and culture are preserved in his glowing pages in the shape of a splendor and majesty beyond all comparison. His power is such that to a genuine Iranian, the Shahnameh is more than history, is more than poetry. It is their religion. એ તેનો રિલિજન છે. ચલો જરા અખેલી આપશો. લેડીઝ એન્ડ જેન્ટલમેન, આ આપણે શાળામાં ગાઈએ અને સમજીએ. આજે બી ઈરાન જાઓ ત્યારે મારી આંખમાંથી આંસુ આવે. વી પ્રે ઉભો રહીને સતુમનો કરદો તો બની શકીએ, સતુમનો કરદો બનીએ. સાયરસિન અસ્તદાન છે તા બી અમે ઉભા રહીને બનીએ. 15 મિનિટ લાગે સતુમનો કરદો બનતા, કેટલો વાર લાગે. અસલ આપણા જમાનાની અંદર 40-50 વર્ષની વાતની ઉપર બચ્ચાઓની કોમ્પિટિશન થતા હતા. આજે એક બી મને 30-35 વર્ષની અંદરનું કોઈ બી દેખાતું નથી. In those days,
ફિરદૌસીએ કર્યા 33 વર્ષ 35 વર્ષ સાનામું લખ્યું. હું બી તેટલો જૂનો છું, કારણ કે એક ચીજ મને કહેવાની છે. અમે બી નલ્લા ત્યારે કોમ્પિટિશનમાં ઉતરતા હતા ને તે જમાનાના અખાબરજો ઓફ ધ કમ્યુનિટી દે યુઝ ટુ ઓનર ધ ચિલ્ડ્રન, ફર્સ્ટ પ્રાઇઝ, સેકન્ડ પ્રાઇઝ, થર્ડ પ્રાઇઝ. આજે બી કેશ આપે, બુક્સો આપે. કાવસી નસરવાનજી દિનશા હિરનવાલા used to sponsor prizes not by cash, બધાને મેડલ્સ આપતા હતા. The two lover of Sanami of the recent past 50 વર્ષ પર કાવસી હિરનવાલા, Dr. Sarosh Wadia, the homeopath doctor of par excellence. I had been to his house. He has given me so many slides of his own. આજે 40-50 વર્ષ પર ત્યારે બધાને એવન ચાંદીનો મેડલ આપ્યો. હું ખાસ બતાવવાના માટે નથી લઈ આવ્યો કે મારી વાખવાઈ કરવાના માટે નથી લઈ આવ્યો. He once, I was a secretary of the Iran League also 40 years back. He said, Parvez, તમે તો સાનામાના માટે ઘણું કીધું છે. Today is 2023. I have got this medal given to me in 1989, a gold medal by for Saname by Kavasi Nasarwanji Dinsha Hidanwa. મારી શોકેસમાંથી હું કાઢીને લઈ આવ્યો. This is the way how we study. This is the way how we study. This was Parvez M. Bajan, Iran League 1989. Sir Ormazji Kavasji Dinsha Hidanwala Proficiency Medal 1989. આ બાજુ લખ્યું ફિરદૌસી તુસી, author of the Saname, Iran, 1934 to 1020 AD. 1989 માં 40 years. I was at the age of 40. So this was બધાઓને ચારીના બધા પાસે છે. મારા ઘરના ગ્રેન્ડસનો પાસે બી ચારીના છે, મારા સન પાસે બી ચારીના છે, મદ્રેસાના છોકરાઓ પાસે બી ચારીના હશે. પણ આ સુન્નાના કોની પાસે છે તમને ખબર નથી. I was one of them. આ એક બાજુ ફિરદૌસીનો આખો ફોટો છે, એનો બેગ છે. That was the liking. It's a passion. It's a, we are wedded to Saname, so to say. It's a life. Without this, you cannot survive. Unless you should be proud of your heritage and culture, સાહેબ. And you are in faith. એને કહેવામાં આવે સાહેબ કે આપણે જેને યાદ કરીએ. આ તો મારા શોકેસમાં હું તો આજે 15-25 વર્ષ મેં કર્યો હશે. કદાચ ઘરે શોધતા બી હશે લોકો કહું કે અહીંયાનો ઘૂમે કેમ ગયો કરીને. Just to show it, I brought it here. Otherwise, I would not have brought it. There are 3-4 other 5 medals that are in silver. This is the only one in gold. It was given to me by none other than the lovers of Saname. And તેથી I take this opportunity from all of you કે તમે આજે જે વખત આપ્યો, તેથી આપણા સાનામાની અંદર ફિરદૌસી તો કહી ગયા. ઉમર ખયામ, he was an Arabic poet. એ કહે છે, I expect to pass through this world. આ દુનિયામાંથી આ સરાય સેપંચ કહેવાય. This life in this world is સરાય સેપંચ. સરાય એટલે વેસાઈ, સે એટલે તન, પંચ એટલે 5. તન 5 દિવસની દુનિયા છે. માણસ 70, 80, 90 years જીવશે. જાવેદાન નથી જીવવાનું. Everything, everybody has to die, everybody has to go. Nobody is perpetual eternity. જથોસ પૈગંબર જ્યારે જન્મ્યા ત્યારે આસ ઔરમસ that give in eternity. Father Romans, he negated. He said, no, nothing doing. We refused him. He તો તને મોકલાવશે જ નહીં. તો કાંઈ દાદા ઓમસ is so infinite in his wisdom. દાદા ઓમસના પ્લાનથી આ દુનિયામાં બધું થાય છે. આપણે એમ જાણે કે આપણે દુનિયા ચલાવીએ. પેલા ગલ્લાની ત્યારે કૂતરો ચલાવે એમ લાગે ગલ્લું હું જ ચલાવું જ કરીને. તેવી રીતની વાત છે સાહેબ. યસ, દાદા ઓમસ બ્રહ્મનિયસમાં શું કહે છે? જરથોસ સાહેબને કહે છે કે હું તને જો જીવતર રાખસ તો તને મારનારાની મેં બનાવેલો છે, તો મારનારને બી પછી જાવેદાન રાખવો પડશે. વેરી બિગિનિંગમાં જ કે ત્રીજે કે ચોથા કડામાં જ સેન્ટેન્સમાં જ કે if I give you eternity, I have to give eternity to the person who is going to slain you. કાંઈક તને તારે કતલ કરશે તેને બી જીવતા રાખવો પડશે મને, તેને બી બનાવીને તૈયાર રાખેલો છે. So that is the way everybody has to come and give account of what he or I have done. So here Umar Khayyam says, expect to pass through this world.
but once. If therefore there be any kindness I can show, or any good thing I can do to any fellow human being, let me do it now, for I shall not pass this way again. So, આપણે આટલું બધું જાણ્યું, આટલું બધું સમજ્યું, માણેકજીના સર્વાનજી ધાલા, જેવન, he was a very eminent Orthodox too. He was very orthodox also to the core, but એમના વિચાર જરા છૂટા ઉટા. Anyway, we are not concerned. He was a great orator, a great writer, a great thinker, and a great philosopher. Even Lakesh, nearly 1,000 years have elapsed since the great prophet first gave message of Masda to the people of Iran. Many millions of human souls have lived a happy life and died a peaceful death under the shadow of protecting wings of the faith. Zarathustra's immortal triad of good thoughts, good words, and good deeds has kindled the religious zeal, intensified the desire, ennobled the thoughts, illumined the minds, and warmed the hearts of countless number of his followers. આપણે ઈરાનથી હિન્દુસ્તાન આવ્યા. With the downfall of the Persian Empire, the hope of regaining power has disappeared forever. પાછા આપણે ઈરાન જઈ શક્યા નહીં. કોઈ રાજો બી થયો નહીં. છેલ્લો રાજો યઝદગત થઈ ગયો. But it could never see vision of restoration. History has recorded this one and unique pathetic instance of a great nation of Iranians, of millions, being reduced to a small community of little over 100,000 souls all told. Still true to their ancient faith. આપણે ફેથમાં ધર્મ પર આસ્થા રાખશું તો આખી ભવસાગર તરી જઈશું. Everything that was nearest and dearest to them in the fatherland was lost. Zarathustra remained their only hope, and with this and with his religion as the only cherished heritage, the Parsi exiles sought asylum in India. 13 centuries have dragged their weary course since they first landed on this, the land of their hope, Sanjan Bandare, and began their lives anew. પછી લખે જૈસે કે સિરિયા પછી કોઈ રાજો થયો નહીં. Rulers of nations they have not become, but they have proved themselves to be the true bearers of the great name and fame of their illustrious forebearers. The pages of this national history and the Shanane are still thrilling with the noble deeds of the ancient Iranians, and their dutiful descendants have faithfully reflected their past national glory in the mirror of their small community. With sublime confidence, Zarathustra foretold to the spirit that his religion, good spirit, bad spirit, bad spirit ne કહ્યું તું ગમે તેટલું કરજે, that will never live, and his followers will battle with the forces of evil up to the end of the world. This noble faith has withered the heaviest of storms and survived them, and the religion which has stood these trials in the past will stand any trial in the future. And પછી last in the cage, okay, these are the truest and the greatest realities of life. They are valid for all times. પછી cage, let the Parsis individually and community collectively abide steadfast in the path of righteousness and the religion, and they will be practicing true Zoroastrianism. In the fret and fever of modern civilization, which renders man exceedingly sensitive to sufferings and lets loose on him the demons of restlessness and discontent, Zarathustra's religion is the best sedative for him today. So will it be for all unrest, economic crisis, and religious upheavals of the future. Zarathustra has been the hope of the Parsis in the past, so is he now, and so will he be forever. Amen. Thank you.